નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની નવોદયની ચેનલમાં તમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફકરા નંબર 20 અત્યારે આપણે લઈ રહ્યા છીએ, ગુજરાતીનો ફકરો. જે આ ફકરાની જે શ્રેણી છે પુસ્તકો સિવાય તમને ક્યાંય પુસ્તકોમાં પણ નહીં મળે, ફક્ત ને ફક્ત આપણી યુટ્યુબ ચેનલ પર મળશે. ઇવન આપણા એપ્લિકેશન જે છે નવોદયનું, એમાં પણ તમને 200 ફકરા આપેલા છે પ્રેક્ટિસ કરવા માટે, એમાં પણ મળશે નહીં. આ તદ્દન નવા ફકરા છે દોસ્તો, બરાબર છે. એમાંનો છે રામાયણનો પ્રસંગ. અને ફકરોને ચાલુ કરીએ એના પહેલા કાગળ અને પેન્સિલ સાથે રાખજો. સાથે સાથે જે મિત્રો નવા જોડાયા છે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં ને નહીં. વેરી ગુડ કહીને જતા રહ્યા અને લાઈક કરો. ચાલો, આ ફકરાને 21 લાઈક કરવાની છે. પહેલું લાઈકનું બટન ઠોકી દો. ત્યાર પછી હું બધા જ મિત્રોના નામ લઉં છું જે વિડીયો જોઈ રહ્યા છે, વિડીયોમાં સબસ્ક્રાઇબર મિત્રો છે, એમના આ ફકરામાં હું બધાના નામ લઈશ. નામ જો હું તમારી સાથે વાત પણ કરીશ. અને કાગળ પેન સાથે રાખ્યું છે, વિડીયોને આડો કરી દો, બરાબર છે. અને આ બધા આપણા મિત્રો છે, નવા જોડાયા છે, કેટલાક હજી ઘણા રહી ગયા છે નામ. હું અમુક વિડીયોમાં લેતો રહીશ આ રીતે, કે માહીબેન પ્રજાપતિ છે, શ્યામ છે, વજ્ર છે, સુમિત, વિજય, યશવીબેન, સંધ્યાબેન, પ્રીતિ, મિત, વનરાજભાઈ, નીલ છે, યોગકુમાર, કટારા કૈલાસભાઈ, બારિયા વૈદિક, પરમાર રક્ષિતાબેન છે, કેશવ રાઠવા, બરાબર છે. યશવીબેન તો બધા જ વિડીયો જોવે છે, સંપૂર્ણ આખા વિડીયો, અને મને મેસેજ પણ એના મળી જતા હોય છે, બરાબર છે. મયુર, પછી ધવલ છે, વેગડા, પ્રીતિબેન એ પણ જોતા હોય છે વિડીયો. બધા જ આખા વિડીયો જુએ અને ક્યાંય પણ મુશ્કેલી હોય તો તેની ચર્ચા પણ કરે છે. તો દોસ્તો, તમે બધા વિડીયોને શેર પણ કરજો. આ વિડીયો તમે બીજા મિત્રોને પણ મોકલજો, જેથી તમને બધાનો એનો આપણે લાભ લઈએ અને આપણી એક શક્તિ વધે, સબસ્ક્રાઈબરો વધશે, એમ આપણું એક બળ વધશે, બરાબર છે. હવે ફકરો દર વખતે આપણે કહીએ છીએ એક વખત જ હું વાંચીશ, પછી વારે ઘડીએ હું આનું વાંચન કરીશ નહીં. એક વખત આ વાંચી લઈશ, ત્યાર પછી 5 પ્રશ્નો છે. હવે 5 તમારે શું કરવાનું, ફકરા વખતે વિડીયોને સ્ટોપ કરવાનો, વિડીયો સ્ટોપ કરી ફકરો વાંચવાનો, જવાબ શોધવાનો અને કાગળમાં લખી લેવાનો. 5 પ્રશ્નો આપણા આવશે, 1, 2, 3, 4 અને 5. 5ના તમારે જવાબ આ રીતે લખવાના, અને હું જવાબ પણ તમને આપતો જઈશ સાથે સાથે દરેક પ્રશ્નનો, બરાબર છે. ચાલો, ફકરાનું પહેલું તો વાંચન શાંતિથી કરીએ. તમારે પણ આ જ પ્રમાણે કરવાનું, પરીક્ષામાં પણ આ જ રીતે કરવાનું. ઓકે. વાનરોનું દળ સીતાની શોધ કરતા કરતા દક્ષિણ દિશામાં સમુદ્ર કિનારે પહોંચી ગયું હતું. તેમને જાણકારી મળી કે સીતાજી લંકાની અશોક વાટિકામાં છે. ત્યારે પ્રશ્ન ઉઠ્યો કે લંકા કોણ જશે, બરાબર છે. સીતાજી લંકાની અશોક વાટિકામાં છે, પણ સવાલ એ ઊભો થયો કે લંકા ભાઈ કોણ જશે, હું કે તમે તો જઈ શકીએ નહીં. હવે ટીમમાં કોણ કોણ હતું, તો જામવંત, અંગદ અને બધા વાનરોએ લંકા જવા માટે હનુમાનજી તરફ જોયું. કોના તરફ જોયું? હનુમાનજી તરફ જોયું. હનુમાનજી પણ આ મોટા અભિયાન માટે તૈયાર થઈ ગયા. રામજીની સેના સૌથી વૃદ્ધ વ્યક્તિ જામવંતને પ્રણામ કર્યા પછી હનુમાનજી લંકા તરફ છલાંગ મારવા માટે તૈયાર હતા. તો રામજીની સેનામાં સૌથી વડીલ વ્યક્તિ કોણ હતું સાહેબ? જામવંત હતા. જુઓ, પેલા રીંછ જેવા, તમે જો સિરિયલમાં જોયું હોય, રામાયણની સિરિયલ જોવો છો ને તમે બધા, કેટલા જણા રામાયણની સિરિયલ જોવે છે? નીચે કમેન્ટ બોક્સમાં લખજો, રામાયણની સિરિયલ જે જોતા હોય તો લખજો હા, બરાબર. આ વિડીયો પૂરો થાય ત્યારે કમેન્ટ બોક્સમાં કમેન્ટમાં જવાબ તમે મને આપજો કે ભાઈ તમે જોવો છો કે નહીં, હા કે ના. રામાયણની સિરિયલ ક્યારેક જોઈ હોય તોય વાંધો નથી, બરાબર. પછી શું છે, તૈયાર હતા. હનુમાનજીએ અહીં ત્યાં જોયું ત્યારે તેમની નજર દરિયા કિનારે એક નાના પહાડ ઉપર પડી. હનુમાનજી તે પહાડ ઉપર ચડી ગયા, બરાબર છે, અને પગ ઉપર દબાણ કરીને છલાંગ મારી દીધી. હનુમાન દાદા ક્યાં ચડી ગયા ભાઈ? પહાડ ઉપર ચડી ગયા, અને ત્યાંથી સીધી છલાંગ મારી. ક્યાં જવા માટે? મારા કે તમારા ઘેર નહીં, લંકા જવા માટે. ચલો, હનુમાનજીના દબાણથી પહાડ નીચે દબાઈ ગયો અને હનુમાનજી ઉડી ગયા, બરાબર છે. તો દોસ્તો, ફકરાનું વાંચન તમારે પણ આવી રીતે શાંતિથી કરવાનું, અને ત્યાર પછી 5 પ્રશ્નોના જવાબ આપવાના. ચલો, હવે પ્રશ્ન પહેલો લઈએ આપણે. ટાઈમર હું ચાલુ કરું છું. ટાઈમર અહીંયા જુઓ, અહીંયા ટાઈમર ચાલુ થઈ જશે, બરાબર છે.
એ દરમિયાનમાં તમારે શોધવાનો પ્રયત્ન કરવાનો આમાંથી અને જવાબ લખી દેવાનો કાગળમાં. હું તો પછી તમને જવાબ આપીશ જ. સીતાજીની શોધ માટે નીચે પૈકી કયું અયોગ્ય છે? કોણ અયોગ્ય છે? અંગદ, હનુમાન, રામજી અને લક્ષ્મણ. તો સાહેબ એક વાત તમને એક ચાવી આપી દઉં, માસ્ટર ચાવી હો, નવોદય માટેની, ફકરા માટેની, કે ફકરામાં જે વર્ણન કર્યું હોય એના આધારે જ આપણો જવાબ નક્કી થાય. આમ જોવા જઈએ તો સીતાની શોધ માટે તો આ બધા જ જવાબદાર હતા. અંગદે હતા, હનુમાન, રામજી ને લક્ષ્મણ બધા હતા ને. પણ ફકરામાં તમે અહીંયા માર્ક કરશો તો કોઈ પણ જગ્યાએ લક્ષ્મણનો ઉલ્લેખ નથી. તો આપણો જવાબ શું આવશે? અયોગ્ય કોણ છે? લક્ષ્મણ આપણો જવાબ આવશે. તો જવાબ શું બનશે? ડી જવાબ બનશે. પહેલા પ્રશ્નનો જવાબ શું આવશે? ડી જવાબ આવશે દોસ્તો. બરાબર છે? ચલો ડાન ડાન. બીજો પ્રશ્ન તમારી સ્ક્રીન પર છે. બીજો પ્રશ્ન શું કે છે ભાઈ? કે રામની સેનામાં સૌથી વડીલ વ્યક્તિ કોણ હતા? સૌથી વડીલ વ્યક્તિ કોણ હતા? તો ભાઈ જામવંત, અંગદ, રામ અને હનુમાન. ચલો પ્રશ્ન આપણો એ છે. તો ફકરામાં તમે જોવા જશો તો જો અહીંયા ચોખ્ખું લખ્યું છે કે રામજીની સેનામાં સૌથી વૃદ્ધ વ્યક્તિ જામવંતને પ્રણામ કર્યા પછી હનુમાનજી લંકા તરફ છલાંગ મારવા માટે તૈયાર થયા હતા. તો સૌથી વૃદ્ધ વ્યક્તિ કોણ હતી ભાઈ? જામવંત. તો આપણો જવાબ શું આવશે? બીજા પ્રશ્નમાં એ જવાબ આવશે. શું જવાબ આવશે? એ જવાબ. પહેલા પ્રશ્નમાં તમે જે જવાબ આપ્યો તો બીજામાં એ આવશે. હવે ત્રીજો પ્રશ્ન આપણે લઈ રહ્યા છીએ. તમે વિડીયો સ્ટોપ કરવાનો. હવે જો ચાલો સ્ક્રીન પર ત્રીજો પ્રશ્ન પડે, તમારે શું કરવાનું? વિડીયોને અહીંયા સ્ટોપ કરી દેવાનો. સ્ટોપ કરી અને પ્રશ્નનો જવાબ શોધવાનો. શોધીને કાગળ અને પેન લીધી છે એમાં લખી દેવાનું. પછી 5માંથી 5 સાચા પડે તો એને હું 5 સફરજન આપીશ. કેટલા સફરજન? 5 સફરજન. જે લખશે કે ભાઈ મારા 5 સાચા અને 5 સફરજન મળશે. અશોક વાટિકા કઈ દિશામાં આવેલી હતી? ચલો તમે વિડીયો સ્ટોપ કર્યો, જવાબ લખી દો તમારો અને હવે હું જવાબ તમને આપું છું. ચાલો, અશોક વાટિકા કઈ દિશામાંથી? જો તમે અહીંયા પ્રશ્ન છે, વાનરોનું દળ સીતાની શોધ કરતા દક્ષિણ દિશામાં સમુદ્ર કિનારે પહોંચી ગયું અને તેમને જાણકારી મળી કે સીતાજી લંકાની અશોક વાટિકામાં છે. ત્યારે પ્રશ્ન ઉઠ્યો કે લંકા કોણ જશે? એનો અર્થ એમ થાય કે દક્ષિણ દિશામાં અશોક વાટિકા હતી. બરાબર છે? શું જવાબ આવશે? દક્ષિણ દિશા તરફ અશોક વાટિકા આવેલી હતી. તો ત્રીજા પ્રશ્નનો જવાબ આવશે બેટનો બી. ઓકે, હવે તમારો સાચો પડ્યો કે ખોટો એ તમારે નક્કી કરી લેવાનું. ચાલો ચોથો પ્રશ્ન તમારી સ્ક્રીન પર છે દોસ્તો. વિડીયોને સ્ટોપ કરો, ફકરામાંથી આનો જવાબ શોધો અને તમે જે કાગળ લીધો છે એમાં તમે અહીંયા એનો જવાબ લખી દો અને ત્યાર પછી હું તમને જવાબ આપીશ. હનુમાનજીએ લંકા જતા પહેલા સૌ પ્રથમ શું કર્યું? જો પ્રશ્ન સમજજો તમે કે ભાઈ સૌ પ્રથમ શું કર્યું? તો ભાઈ ઊંચા પહાડ ઉપર ચડ્યા, અભિયાનમાં જવાની તૈયારી કરી, નાના પહાડ તરફ નજર કરી કે વડીલોના આશીર્વાદ લીધા? બોલો સાહેબ, આમાંથી સૌથી પહેલું કામ એમને શું કર્યું? તો આપણે ફકરામાં જઈએ તો લંકા જતા પહેલા હનુમાનજી લંકા તરફ છલાંગ મારવા માટે તૈયાર હતા. બરાબર છે? રાઈટ વાત છે. હનુમાનજીએ અહીં ત્યાં જોયું ત્યારે તેમની નજર દરિયા કિનારે એક નાના પહાડ ઉપર પડી. બરાબર છે? હનુમાનજી તે પહાડ ઉપર ચડી ગયા અને પગ ઉપર દબાણ કરીને છલાંગ મારી દીધી. હવે જુઓ તમે, ઊંચા પહાડ ઉપર ચડ્યા કે અભિયાન જવાની તૈયારી કરી, એમાં સૌથી પહેલું કામ જામવંતને પ્રણામ કર્યા. જોયું તમે? અહીંયા જો હનુમાનજી પણ મોટા અભિયાન માટે તૈયાર થઈ ગયા ત્યારે સૌથી વૃદ્ધ વ્યક્તિ જામવંતને પ્રણામ કર્યા. એનો અર્થ એવો થાય કે વડીલોના આશીર્વાદ લીધા. તો આપણો જવાબ શું આવશે દોસ્તો? વડીલોના આશીર્વાદ લીધા. ચોથા પ્રશ્નનો જવાબ આવશે ડી આન્સર. ઓકે, ચાલો ત્યારે 4 પ્રશ્નો પૂરા થઈ ગયા. હવે તમારા કેટલા સાચા કેટલા ખોટા એ તમને ખબર. કમેન્ટ બોક્સમાં મને લખીને જણાવજો. બરાબર છે? ચાલો 5મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. વિડીયોને સ્ટોપ કરો. અહીંયા સ્ટોપ કર્યા પછી વાંચી અને એમાંથી જવાબ શોધી લો અને કાગળ અને પેન તમે જે લીધા છે એમાં એનો જવાબ લખી લો. ચાલો, હનુમાનજીના લંકા ગમન થતા શું બન્યું? હનુમાનજી લંકા ગમન, ગમન એટલે જવું, લંકા ગયા ત્યારે શું બન્યું? તો ભાઈ બધા ખુશ થયા, જામવંત ખુશ થયા, દરિયામાં પાણી ચડ્યું કે પછી પર્વત દબાઈ ગયો?
શું બન્યું સાહેબ? ચલો ફકરામાં જોવા જઈએ તો ભાઈ બધા ખુશ થયા એ વાત પણ સાચી છે, જામવંત ખુશ થયા એ વાત પણ સાચી છે, દરિયામાં પાણી ચડ્યું એ વાત પણ સાચી છે. તો આ બધી આપણે ચેક કરવું પડશે ને. તો જુઓ તમે અહીંયા દરિયામાં પાણી ચડ્યું એવો ક્યાંય કોઈ ઉલ્લેખ નથી ગમન થતા, મતલબ કે હનુમાનજી ગયા ત્યારે એવો કોઈ અહીંયા ઉલ્લેખ નથી, એટલે એ તો નીકળી ગયો. બધા ખુશ થયા એ તો ઠીક છે, જામવંત ખુશ થયા એવું ક્યાંય ફકરામાં આવતું ચોખવટ નથી કરી, બરાબર છે. પછી આ બે ઓપ્શન બદલ્યા, બધા ખુશ થયા અને પર્વત દબાઈ ગયો. બધા ખુશ થયા એવું પણ ક્યાંય કોઈ ચોખ્ખું અહીંયા આપણને લખેલું નથી. ઓકે, તો ત્રીજો પ્રશ્ન વધે છે, ચોથો વિકલ્પ વધે છે કે પર્વત દબાઈ ગયો. તો જુઓ તમે અહીંયા હનુમાનજીના દબાણથી પહાડ નીચે દબાઈ ગયો અને હનુમાનજી ઉડી ગયા. સ્પષ્ટ લખ્યું છે અહીંયા કે હનુમાનજીના લંકા જવાથી શું બન્યું? તો પર્વત દબાઈ ગયો, પહાડ નીચે દબાઈ ગયો. જો ચોખ્ખું ઉલ્લેખ કરેલો છે. તો આપણો શું જવાબ આવશે? ડી જવાબ આવશે. ઓકે સાહેબ, તો આ 5 પ્રશ્નો આપણે તમે જે લખ્યા છે એના જવાબ કમેન્ટ બોક્સમાં તમે મને આપજો, એટલે મને ખ્યાલ આવશે કે ભાઈ કેટલા સાચા પડે. 1 થી 5 પ્રશ્નો તમારા બરાબર છે. અને નામ પણ તમારું લખો, બહુ મને મજા આવે છે. હું તમારા નામ પણ લઈશ, બરાબર છે. નવો ફકરો આપણે સ્ટાર્ટ કરવાનો નથી, હજી વાર છે. આવતી વખતે નવો ફકરો એ નીચેનો લઈ લઈશું, બરાબર છે. ત્યાં સુધી ટાટા અને બાય બાય.